આજે આપણી પાસે એક નવું બોક્સ આવી ગયું છે અને આજે આનું અનબોક્સિંગ કરવાના છીએ આપણે. તમે જોઈ રહ્યા છો ટેક ડાયરો. જી હા, ટેક ડાયરો. હું છું રવિ પટેલ. આજની વિડીયોની અંદર આપણે એક શંકર ભગવાનની ત્રીજી આંખનું અનબોક્સિંગ કરવાના છીએ. મજાક હતી. આ એક સીસીટીવી કેમેરો છે જે પીટીઝેડ કે પીટી ખાલી છે એ મને ખબર નથી. આપણે જોઈએ પછી આપણે તમને જણાવીએ. તો ચલો અનબોક્સિંગ કરીએ. તો મિત્રો, આપણી પાસે આવી ગયો છે ટ્રુવ્યુ કંપનીનો સિક્योरिटी कैमरा, એટલે पीटीजेड कैमरा. भारत में निर्मित है. ऑल टाइम कलर 4G सोलर मिनी पेन टिल्ट कैमरा. એટલે કે આ पीटीजेड નથી, ખાલી पीटी कैमरा છે. મેગાપિક્સલની વાત કરીએ તો 4 મેગાપિક્સલ છે. આની પર મેન્શન કરેલું છે. 4G સિમ કાર્ડ ચાલે છે અને ક્લાઉડ રેકોર્ડિંગની પણ સુવિધા છે. તમારી પાસે મેમરી કાર્ડ સિવાય તમે આનું ક્લાઉડનું સબસ્ક્રાઇબ કરો તો એનો અંદર રેકોર્ડ થઈ શકે છે. આ કેમેરો તમે તમારા ગોડાઉન પર, ખેતરમાં, ફાર્મ હાઉસ પર, કોઈ પણ જગ્યાએ, ઘર પર, બધી જગ્યાએ લગાવી શકો છો. અને આ કેમેરો ના ફીચર્સની વાત કરીએ તો ઓડિયો વિડિયો રેકોર્ડિંગ, 4K video along with high quality audio recording for excellent AV playback. એટલે એનું પ્લેબેક પણ થઈ શકે છે. ઇન્ટેલિજન્ટ ડિટેક્શન, હ્યુમન ડિટેક્શન બેઝડ રેકોર્ડિંગ પુશ નોટિફિકેશન. એટલે કેમેરો આપણે અહીંયા ક્યાંય ગમે ત્યાં લગાવ્યો હોય અને ત્યાં કોઈ હ્યુમન નીકળે તો તેને ડિટેક્ટ કરીને આપણા ફોનની અંદર નોટિફિકેશન આવી જાય છે. નાઇટ વિઝન પણ છે. મોબાઈલ એપથી કંટ્રોલ થાય છે. ફૂલ ડુપ્લેક્સ ઓડિયો ઇન્ટરકોમ, એટલે આ એક ઇન્ટરકોમ તરીકે પણ ઉપયોગ કરી શકે છે. તમારા ઘરથી તમારા કોઈ ફાર્મ અથવા કે તમારા ધંધા કે જ્યાં ગોડાઉન કે ગમે તે હોય તમારી દુકાન, ત્યાં તમે આની મદદથી તમે ઇન્ટરકોમ કરી શકો છો. તમે મોબાઈલથી તમે જોઈને તમે તમારા કોઈ કસ્ટમર અથવા તમારા જે ત્યાં કામ કરતા હોય તેમની સાથે વાત કરી શકો છો. સોલર પેનલ બિલ્ટ ઇન બેટરી, એટલે આની સાથે એક સોલર પેનલ પણ આપેલી છે અને એની અંદર કેમેરાની અંદર બેટરી પણ બિલ્ટ ઇન જ છે. એટલે કોઈ પણ જાતનું આમાં પાવરનું આપણે કંઈ ધ્યાન રાખવાનું રહેતું નથી. આના ઇન્સ્ટોલેશનનો વિડીયો પણ આવશે આગળ અને એના પછી એને બેટરી બેકઅપ, વાદળછાયા વાતાવરણની અંદર કેટલું બેટરી બેકઅપ મળે છે તેની પણ વાત કરીશું આપણે. હવે બીજું ફીચર્સ છે આનું PR ડિટેક્શન, એટલે હ્યુમન ડિટેક્શન. ક્લાઉડ સ્ટોરેજ. ક્લાઉડ સ્ટોરેજ મીન્સ કે આની અંદર 256 GB નું કાર્ડ તો તમે સ્ટોર કરી જ શકો છો. એની અંદર એ ફૂલ થઈ જાય તો તમે આના સર્વિસ જેમ ગૂગલ ડ્રાઈવ હોય એવું રીતના કોઈ રાખીને અને હશે કંપનીની, એ તમે પરચેસ કરીને તમે એમાં સ્ટોર કરી શકો છો. પુશ અલાર્મ, પ્રી રેકોર્ડ વોઇસ મેસેજીસ. પ્રી રેકોર્ડ વોઇસ મેસેજીસ એટલે તમે કોઈ પ્રી રેકોર્ડ વોઇસ મેસેજીસ તમે મોકલી શકો છો. પેન ટિલ્ટ મોટરિંગ, એટલે પેન એટલે આ રીતના 180 ડિગ્રી, સોરી 360 ડિગ્રી. આનું કેટલું થાય એ ખબર નથી. પછી ટિલ્ટ એટલે ઉપરથી આમ નીચે. ફૂલ ડુપ્લેક્સ ઓડિયો ઇન્ટરકોમ, ટ્રુ ક્લાઉડ મોબાઈલ એપ, ડીવાઇસ ઇન્સ્ટોલેશન અને હ્યુમન ટ્રેકિંગ અને ઓલ ટાઈમ નાઇટ વિઝન, કલર નાઇટ વિઝન, જેનું આ આપેલું જ છે. તમે જોઈ શકો છો. તમને નજીકથી બતાવી દો. જો આ રીતનો કંઈક કેમેરો છે. કેમેરાની કિંમતની વાત કરીએ તો આની પર કિંમત ક્યાંય લખવામાં આવેલી નથી. બરાબર છે. હું આનું અનબોક્સિંગ કરું ત્યાં સુધી તમે
વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયો આપણા ગમે તો તમારા મિત્રો સાથે શેર કરી દો, કારણ કે આ છે આપણો ટેકનોલોજીનો ડાયરો. આ ડાયરાની અંદર આપણે આવી ઘણી બધી વસ્તુઓની વાતો કરીશું, આવી વસ્તુઓ અનબોક્સિંગ કરીશું અને આ ચેનલની અંદર આ બધું કામ થતું રહેતું હોય છે. તો હવે આનું સીલ હું બ્રેક કરી દઉં છું સીઝરની મદદથી. જો તમારે પણ કોઈ ફેક્ટરી ગોડાઉન હોય અને સીસીટીવી કેમેરા નખાવો હોય તો એમાં કોઈ કંપની કે બધી નાખતા જ હોય છે લોકો, પણ જાતે કંઈક કરવાની ઈચ્છા હોય તો આ ટાઈપનું કંઈક વસ્તુ તમે મંગાવી શકો છો. એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં એમેઝોનની મળી જશે. આપણે જેવું ઓપન કરીએ છીએ, પેકેજિંગ બહુ એકદમ સરસ છે. એટલે આ ટાઈપનું એક ફોર્મ મળે છે. ફોર્મની નીચે જ એક સોલર પેનલ મળે છે. આ રીતની સોલર પેનલ છે. સોલર પેનલ કેટલા વોટની છે? અચ્છા, 7 વોટની સોલર પેનલ છે અને 1.38 એમ્પિયર આનું કરંટ છે અને 7.20 વોલ્ટ છે. બરાબર છે. આની અંદર સ્ક્રૂ માઉન્ટ કરવાનું પણ આપ્યું છે અને કેબલ ટાઈપ સી કેબલ છે. કેબલની ક્વોલિટી ઠીકઠાક છે, ચાલેલી છે, એકદમ પ્રોફેશનલ લેવલની નથી. ઇમ્પ્રુવમેન્ટ હજુ હોઈ શકે તો સારું હતું. ત્યાર પછી આની સાથે એક આવું બ્રેકેટ આવે છે. એક આ ટાઈપનું ક્લેમ્પ આવે છે જે ગોળ પાઇપ સાથે અને ફિટ કરી શકાય. ખાલી બેક છે, સ્ક્રૂ, સાથે આ એક બીજું બ્રેકેટ છે. મને લાગે છે આ સોલર પેનલને ફિક્સ કરવા માટેનું છે. આ રીતના આની પર સોલર પેનલ આવે છે. સાઈડમાં રાખી દઈએ અને આ છે આપણો મેઇન કેમેરો. જોઈ લો, Trueview સોલર 4G કેમેરો. આની અંદર તમે સિમ કાર્ડ નાખી શકો છો, એટલે તમારે કનેક્ટિવિટીની કોઈ માથાકૂટ રહેતી નથી. આની પહેલાં મેં એક કેમેરો લગાવેલો છે મારા બોર્ડ ઉપર, પણ એની અંદર જ્યારે લાઇટ જતી રહે એટલે એ બંધ થઈ જાય છે અને પ્લસ એમાં વાઈફાઈથી કનેક્ટ કરવો પડે છે. જ્યારે વાઈફાઈ કનેક્ટ ના હોય ત્યારે નથી. બિલ્ડ ક્વોલિટી મારા કેમેરો જે લગાવેલો છે બોર્ડ ઉપર એ ચાઇનીઝ કેમેરો છે, એના કરતાં આ ઘણી સારી છે. એકદમ સ્ટડી, પ્લાસ્ટિક સારું છે આનું, છે પ્લાસ્ટિકનો પણ સારું છે. અહીં ફોર એલઈડી છે, એક ઇન્ફ્રારેડ છે અને એક કેમેરો છે. ફક્ત ને ફક્ત આમાં એક ઝૂમિનની ખામી છે. જો ઝૂમિન આની અંદર આપી દીધું હોય તો PTZ કેમેરો થઈ જાય. તો આ 5 વોલ્ટ ડીસી પાવર પર ચાલે છે અને પેનલ છે 7 વોલ્ટની, એટલે સરસ બધું કોમ્બિનેશન છે. હવે આને ઇન્સ્ટોલેશન આપણે કરીશું જે તે સ્થળ પર અને પછી જોઈશું કે આ કેવું રિઝલ્ટ આપે છે, કેટલા ટાઈમનો બેટરી બેકઅપ રહે છે, જ્યારે એકદમ રાત અંધારું થઈ જાય તો કઈ રીતના વર્ક કરે છે, આખી રાત ચાલુ રહે છે કે પછી બંધ થઈ જાય છે. પૂરી આખી ડિટેલમાં હું તમને આની વિડીયો બનાવીશ અને આપીશ. યુટ્યુબની અંદર મેં ઘણી બધી વિડીયો મેં જાતે પોતે સર્ચ કરી કે આનું બેટરી બેકઅપ કેટલું છે, પણ કોઈ લોકોએ હજુ સુધીની આવી વિડીયો મૂકી નથી. તો આપણે એ મૂકવાના છીએ. બાકી તો આની અંદર સ્ક્રૂ ને બધું છે અને આની વોરંટી છે. વોરંટી ને થેન્ક યુ કાર્ડ છે. વોરંટી કેટલી છે એ જોવાનું છે. બિલ છે.
કહી દઉં. એમેઝોનની અંદર અમને પડ્યો છે આ રીવી 9499 એટલે 9500 આસપાસ, બરાબર છે. જ્યારે તમારે કોઈ ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડની સ્કીમ હોય તો એનો તમને ડિસ્કાઉન્ટ મળી શકે છે. તો થેન્ક યુ સો મચ. આ વિડીયોમાં આટલું જ હતું. ટેક ડાયરો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુના બેલ આઇકનને પણ દબાવી દો. આ કેમેરાનો ફરીથી નવો વિડીયો આને પર આવશે, જે તમે મિસ ના કરો તો બેલ આઇકન પ્રેસ કરી દો અને વિડીયો નવી બીજી આવે ત્યારે તમને તે મળી જાય તરત જ. તો મળીશું ત્યારે. જય શ્રી કૃષ્ણ, જય સીતારામ.